ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું બટેટા વડા. બાફવા, પલાળવા કે પીસવાની ઝંઝટ વગર. ઇવન આ બટેટા વડાને તમારે ડીપ કરવાની પણ જરૂર નથી. અહીંયા તમે જુઓ કે કેટલા મસ્ત બટેટા વડા તૈયાર થયા છે. ચાલો બનાવીએ નવી રીતે બટેટા વડા. તો આ બટેટા વડા બનાવવા માટે અહીંયા મેં 2 નંગ બટેટા લીધા છે. વજનમાં જોઈએ તો 200 ગ્રામ છે. પેલા તો બટેટાની છાલ ઉતારી લેશું. તો અહીંયા બંને બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે આ બટેટા જે બાફ્યા વગર જ આપણે બટેકા વડા બનાવવાના છે. તો એના માટે અહીંયા મેં મીડિયમ કાળાની છીણી લીધી છે અને ડાયરેક્ટ જ પાણીમાં આપણે છીણ તૈયાર કરશું, જેથી છીણ બિલકુલ કાળું ના પડે અને બટેટામાં રહેલો બધો જ સ્ટાર્ચ દૂર થઈ જાય. તો અહીંયા તમે જુઓ કે આ રીતના મેં પાતળું છીણ તૈયાર કરી લીધું છે. આવું પાતળું છીણ હશે ને તો તમે બટેટા બાફ્યા વગર બટેટા વડા બનાવશો ને તો પણ બટેટા વડા એકદમ મસ્ત તૈયાર થશે. બસ હવે પાણીમાંથી આપણે છીણ કાઢી લેશું અને બંને હાથ વચ્ચે પ્રેસ કરીશું એટલે બટેટામાં છીણમાં રહેલું બધું જ પાણી દૂર થઈ જશે. અને છીણ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો આ રીતે બધું જ છીણ પાણી નીતાળી અને મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે છીણ સાથે જ 3 ચમચી જેટલું ગાજરનું ઝીણું છીણ લીધેલું છે. તમારા મનપસંદ વેજીટેબલ પણ તમે ઉમેરી શકો છો. બસ હવે થોડા મસાલા કરી લઈએ. તો 8 થી 10 મીઠા લીમડાના પાન બારીક સમારીને લીધેલા છે. સાથે એક લીલા મરચાના ટુકડા, 3 થી 4 કાજુના ટુકડા, 8 થી 10 કિસમિસ એ પણ મેં ટુકડામાં સમારી લીધેલી છે, એ ઉમેરી દેશું. સાથે 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું, 1 ચમચી વરિયાળી અને અડધી ચમચી જેટલો કાળા મરીનો ભૂકો ઉમેરશું. અને આ બટેટા વડા ખાટા મીઠા હોય તો જ મસ્ત લાગે ને. 1 ચમચી ખાંડ ઉમેરશું અને 2 ચમચી લીંબુનો રસ ઉમેરશું. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું અને ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું. બધું જ એક વખત સારી રીતે મિક્સ કરી લેશું, જેથી બટેકાના છીણ સાથે મસાલો મિક્સ થઈ જાય અને થોડું પાણી છૂટું પડશે. બધું સરસ મિક્સ કરી લીધા પછી આ મિશ્રણને બાઇન્ડિંગ મળે ને એટલો જ લોટ ઉમેરવાનો છે. તો અહીંયા મોટી 4 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાના લોટ આપણે 3 ચમચી જેટલો ઉમેરી દેશું. અને એની સાથે જ 3 ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરશું. જરૂર પડશે તો વધારે લોટ ઉમેરશું. બાકી અત્યારે આપણે પાણી વગરનું બેટર તૈયાર કરવું છે તો લોટ પ્રમાણસર ઉમેરશું. એક વખત હાથેથી જોડી અને બધો જ મસાલો લોટ સાથે સરસથી મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ બટેટા વડામાં તમારે કોઈ જાતના સોડા કે ઈનો પણ ઉમેરવાની જરૂર નથી. તો પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણા બટેટા વડા તૈયાર થશે. અહીંયા તમે જુઓ કે બધું જ મેં આ રીતે હાથેથી સરસથી મિક્સ કરી લીધું છે. બધું મિક્સ કર્યા પછી હાથમાં મિશ્રણ લઈએ ને તો મને થોડું ઢીલું લાગે છે. તો ફરી પાછો આપણે 1 ચમચી ચોખાનો લોટ ઉમેરશું અને 1 ચમચી ચણાનો લોટ ઉમેરશું. ફ્રેન્ડ્સ, ટોટલ આપણે બંને લોટ 4-4 ચમચી ઉમેરેલા છે. તો બંને લોટ મિક્સ કરી લીધા પછી તમે જુઓ કે આ રીતનું આપણું બેટર તૈયાર થવું જોઈએ. બિલકુલ પાણી ઉમેરવાની જરૂર નથી. બટેકાના છીણમાંથી પાણી છૂટશે ને એનાથી જ આપણું આ બેટર તૈયાર થઈ જશે. બસ હવે તમે મીડિયમ સાઈઝના બોલ બનાવી લે. એક વખત હાથેથી મિક્સ કરી લેવાનું. અહીંયા જુઓ કે તૈયાર કરેલું મિશ્રણ બિલકુલ મારા હાથમાં ચોંટતું નથી. આ રીતે મિશ્રણ તૈયાર થાય ને એટલે લીંબુની સાઈઝના આપણે બોલ તૈયાર કરી લેવાના છે. બંને હથેળી વચારે આ રીતે ગોળ ગોળ ફેરવશો ને એટલે તમે જોવો કે કેટલા મસ્ત મજાના આપણા બોલ તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, માત્ર 2 જ બટેટાનો ઉપયોગ કરેલો છે. તો 12 થી 15 નંગ જેટલા બટેટા વડા તૈયાર થશે. હવે તમે ઈચ્છો તો આ બટેટા વડા જે અપમની લોટી છે એમાં થોડું તેલ મૂકીને પણ તમે સેલો ફ્રાય કરી શકો છો કે પછી ઓવન કે એર ફ્રાયરમાં પણ શેકી શકો છો. આજે આ બટેટા વડા આપણે તળીને તૈયાર કરશું. તો અહીંયા ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને એક એક કરીને બધા જ બોલ તેલમાં તળવા મૂકી દેશું. બોલ આપણે તળવા મૂકીએ ને એટલે તરત જ પલટાવાના નથી. થોડા સેટ થવા દેવાના પછી પલટાવશું. તો અહીંયા માત્ર એકાદી મિનિટમાં જ તમે જુઓ કે આપણા બટેટા વડા સરસ એક બાજુ તળાઈ ગયા છે. તો હળવા હાથે પલટાવી લેશું.
ફ્રેન્ડ્સ, રેગ્યુલર બટેટા વડા તો તમે અનેક વખત બનાવ્યા હશે. એક વખત મારી રીતે આ નવા બટેટા વડા બનાવી જોવો. ઓછા સમયમાં વધારે સ્વાદિષ્ટ બટેટા વડા તૈયાર થશે. અને અહીંયા તમે જુઓ કે તળાતા બટેટા વડાનો કેટલો મસ્ત કલર આવી ગયો છે. એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢતા તમે જોઈ શકો છો કે એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયા છે. બસ તળેલા બટેટા વડા એક પ્લેટમાં લઈ લેશું અને બીજી બેચના બટેટા વડા પણ તળી લેશું. તો અહીંયા બધા જ બટેટા વડા તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. કેટલા મસ્ત બટેટા વડા તૈયાર થયા છે. જેવો દેખાવ છે ને, સ્વાદ તો એના કરતા પણ અનેક ગણો વધારે છે. અને હાથેથી પ્રેસ કરીએ તો તમે જુઓ કે કેટલા સોફ્ટ તૈયાર થયા છે. સાથે મેં ખજૂર આંબલીની ચટણી સર્વ કરેલી છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ બટેટા વડા સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.